વિડીયોની અંદર તમે જે મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, પ્રભુભાઈને મેસી ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી માહિતી મળી જશે અને ટોટલ જવાબદારી સાથે વ્યાજબી ભાવે વેચવાનું છે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ અને ફેસબુક પેજ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો, જેથી આવા નવા અપડેટ તમને દરરોજ મળતા રહે. મેસી ટ્રેક્ટર છે, મેસી ફર્ગુસન 241 DI અને જેમના ઓનર છે પ્રભુભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરના મોડેલની વાત કરું તો આ ટ્રેક્ટર 2018ના મોડેલનું છે. કંપની કન્ડિશન, શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર, આખું ફૂલ સાચવેલું ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન 100% ટ્રેક્ટરની અંદર અત્યારે કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. કંપની કલર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ફૂલ સાચવેલું અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટરને એક વખત રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરી સ્થળ પર કન્ડિશન ચેક કર્યા બાદ પણ તમે ખરીદી કરી શકશો. બાકી વધારે માહિતી માટે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો, પ્રભુભાઈનો. પ્રભુભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને આ ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પ્રભુભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે. બાકી અત્યારે કોઈ પણ પ્રકારનું ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. બેટરી સારી, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં છે ટ્રેક્ટરના. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ જોવા મળશે. કિંમતની વાત કરું તો 4,40,000 કિંમત અંદાજિત પ્રભુભાઈ રાખેલી છે. તમે રૂબરૂ સ્થળ ઉપર જશો એટલે કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો પ્રભુભાઈનું ટ્રેક્ટર જિલ્લો કચ્છ, ભુજ અને રાપર તાલુકો, ગામ છે રામવાવ. ટ્રેક્ટર લેવું હોય તો પ્રભુભાઈના નંબર કઈ રીતના મેળવવા, તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. પ્રભુભાઈ નામ હશે. 98 792 વાળા નંબર ઉપર ફોન કરી મેસી ટ્રેક્ટર લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.